નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જઈ રહ્યા છીએ સુરત પાસે ભેસાણ ગામ, જ્યાં મેટ્રો સ્ટેશનનું લાસ્ટ સ્ટોપ છે. તો આપણે ત્યાં જઈએ છીએ તો જહાંગીરપુરા બ્રિજ પછી આપણે દાંડી રોડ પકડવાનો રહે છે. દાંડી રોડમાં સૌપ્રથમ આપણે જે કેનાલ આવે છે, કેનાલની બાજુમાં સિનેમા છે, જે અમે તમને આગળની ફૂટેજમાં બતાવવાના છીએ. અને સિનેજાની બાજુમાં તમે પાછળ જોઈ રહ્યા છો, પાછળ ડીમાર્ટ છે. આ સુરતનું બહુ જ મોટું ડીમાર્ટ છે. અહીંયા કાઉન્ટરની વાત કરીએ તો સૌથી વધારે કાઉન્ટર આ ડીમાર્ટમાં છે. અને સાથે સાથે અહીંયા મેટ્રો સ્ટેશનનું લાસ્ટ સ્ટોપ આવવાનું છે. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ ભેસાણ, જ્યાં તમને એક્સપ્લોર કરવાના છીએ મેટ્રો સ્ટેશનનું લાસ્ટ સ્ટોપ. તો જોઈશું અત્યારે મેટ્રોની કામગીરી ક્યાં સુધી પહોંચી છે. તો નવનીત, કેવું લાગે છે ભાઈ, અત્યારનો નજારો કેવો છે? અત્યારનો નજારો તો સરસ છે. તો આપણે વાત કરીએ હિસાબે આપણે જઈએ છીએ અત્યારે ભેસાણ ગામ. અને મેટ્રોનું આ જે કામ છે જોઈએ કેટલું ચાલુ છે, કેટલું ચાલુ છે, કેટલું બાકી છે, અને કેટલો સમય લાગશે હજી બનતા આપણે થોડું માણીએ. તો દર્શક મિત્રો, આપણે પહોંચવા જ આવ્યા છીએ અત્યારે ભેસાણ, અને ભેસાણ જઈને તમને એક્સપ્લોર કરાવવાના છીએ. સાથે સાથે મેટ્રોનું કામ ક્યાં સુધી ચાલ્યું છે તે પણ તમને બતાવીશું. અને 2024માં મેટ્રો શરૂ થવાની છે. સુરતમાં કુલ 2 લાઇન ચાલુ થવાની છે મેટ્રોની. તો આજે ભેસાણવાળું મેટ્રો જે લાઇન છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ અને તમને એક્સપ્લોર કરાવવાના છીએ કે કામ ક્યાં સુધી ચાલુ થયું છે. તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભેસાણ ગામમાં, જે મેટ્રોનું સ્ટોપ થવાનું છે ત્યાં. તો અહીંયા આવવા માટે સૌપ્રથમ તમારે પાછળ તમે જોઈ રહ્યા છો, આ સુરતનું જે ગૌરવપથ રોડ છે ત્યાં આપણે આવ્યા છીએ. પાછળ જે જોઈ રહ્યા છો તે ફાયર સ્ટેશન છે. અને ફાયર સ્ટેશનની સામેનો જે રોડ છે ત્યાં તમે જોઈ રહ્યા છો જે બ્લુ કલરને પટ્ટા માર્યા છે, ત્યાં જ મેટ્રોનું કામ શરૂ છે. તો ચાલો અંદર જઈને આપણે જોઈ લઈએ કેવું કામ ત્યાં ચાલે છે. તો આ રીતનો કુલ નજારો છે, તમે જોઈ રહ્યા છો. આ મોટું ટર્મિનલ બની ગયું છે આ રીતનું મેટ્રોનું. આ હાલની અપડેટ છે તારીખ 27/8/2022ની. પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે. 2024ની અપડેટ છે. 2024માં લગભગ એનું કામ પરિપૂર્ણ થઈ જશે અને સુરતમાં આપણે મેટ્રોનો મુસાફરી કરી શકશું. તો દર્શક મિત્રો, અત્યારે તમે જે નિહાળી રહ્યા છો આ છે મેટ્રો સ્ટેશનનું. જ્યારે અંદર સુરંગ બને છે તો સુરંગ ઉપર આવા સિમેન્ટના કોટા રાખવામાં આવે છે. તો આ કોટા મશીનમાં ફિટ કરે છે અને મશીન દ્વારા અંડરગ્રાઉન્ડ જ્યારે સુરંગ બને છે ત્યારે આ કોટાનો ઉપયોગ કરવામાં આવે છે. તો તમે જોઈ રહ્યા છો અત્યારે ભારે પ્રમાણમાં અત્યારે અહીંયા એવા સિમેન્ટના કોટા બની રહ્યા છે અને પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે. અને આની પાછળના ભાગમાં એક સુરંગનું મશીન છે જે અમે તમને હમણાં બતાવવાના છીએ. આ સુરંગનું મશીન અંડરગ્રાઉન્ડ જ્યારે સુરંગ બને છે ત્યારે એનો ઉપયોગ કરવામાં આવે છે. અંદર જે પથ્થર હોય છે, અંદરના ભાગમાં રેતી હોય છે, તેને બહાર કાઢીને અંડરગ્રાઉન્ડ આ સુરંગ બનાવવામાં આ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. તો અત્યારે તમે જે જોઈ રહ્યા છો આમાં જે કોટાનું કામ ચાલી રહ્યું છે તેની પાછળના ભાગમાં એક મશીન છે. જે આ મશીન પાસે પણ અમે તમને લઈ જઈશું અને જણાવીશું. અને એ સાથે સાથે 3D એનિમેશન પણ બતાવીશું કે અંડરગ્રાઉન્ડ જ્યારે મેટ્રોની સુરંગ બને છે તો કઈ રીતે, કયા મશીનમાં અને કઈ રીતે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ અત્યારની લાઈવ અપડેટ છે તારીખ 28/8/2022ની. તો દર્શક મિત્રો, પાછળ તમે જે જોઈ રહ્યા છો આ છે સિમેન્ટના પથ્થર, જે મેટ્રો ટ્રેનના જે આપણે પાટા બનાવવામાં આવે છે ને ત્યારે આનો ઉપયોગ વધારે થાય છે. તો આ પણ અત્યારે અહીંયા આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા છે
અને પાછળની સાઈડમાં પણ ઘણા આવા કોટા અત્યારે પડેલા છે. દર્શક મિત્રો, તમે ત્યાં જોઈ રહ્યા છો પાછળ જે સિમેન્ટના કોટા પડ્યા છે તે અંડરગ્રાઉન્ડ આપણે જે મેટ્રો હોય છે તેમાં તેનું કવરિંગ કરવામાં આવે છે. તે કોટા અત્યારે ભેસાણમાં જે મેટ્રો ટર્મિનલ છે ત્યાં બનાવવામાં આવી રહ્યા છે. ઘણી 3 થી 4 પ્રકારના અહીંયા મશીન છે. તે મશીનમાં કોટા બને છે, તમે જોઈ રહ્યા છો. ભારે પ્રમાણમાં પાછળ બની ચૂક્યા છે અને ઘણા અત્યારે લાઈવ આગળની ફૂટેજમાં તમને બતાવ્યા ત્યાં પણ બને છે. દર્શક મિત્રો, એક નવી અપડેશન તમને અત્યારે આપીએ. પાછળ તમે જે જોઈ રહ્યા છો ને, આ છે મેટ્રોનું અંડરગ્રાઉન્ડ. જ્યારે મેટ્રોમાં આપણે કામ કરીએ થાય છે ત્યારે આ મશીન દ્વારા કામ થાય છે. અહીંયા 2 મશીન છે. આ મશીનમાં ઓલા જે સિમેન્ટ હોય છે તે સિમેન્ટના કોટા આ મશીન દ્વારા લગાવવામાં આવે છે. જેવી રીતે જે સિમેન્ટના કોટા ચોંટી જાય છે પછી ધીમે ધીમે આ મશીન આગળ જાય છે. તો અંડરગ્રાઉન્ડ મેટ્રો માટે આ મશીન ઉપયોગ કરવામાં આવે છે. દર્શક મિત્રો, આ મશીનને TBM મશીન કહેવામાં આવે છે અને આ મેટ્રોનું જે કામ છે તે GMRC કંપનીને સોંપવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો ઉપર લખ્યું છે આપણી મેટ્રો. તો દર્શક મિત્રો, ચાલો તમને જણાવી દઈએ, આ ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડનો પ્રોજેક્ટ છે. કુલ 40 કિલોમીટર અંડર કન્સ્ટ્રક્શનનું કામ થવાનું છે અને 12,000 કરોડનો આ કુલ પ્રોજેક્ટ છે. તો આમાં કુલ 38 સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે. 5 કોચની મેટ્રો બનવાની છે, જેમાં પહેલો જે કોરિડોર છે તે 21 કિલોમીટર લાંબો છે અને 15 કિલોમીટર સિલેક્શન કરવામાં આવ્યું છે અને 6.47 કિલોમીટર અંડરગ્રાઉન્ડ છે અને સરથાણાથી ડ્રીમ સિટીનો છે. જ્યારે બીજો જે કોરિડોર છે તે ભેસાણથી ચરોલીનો છે. તો ભેસાણથી જે ચરોલીના જે સ્ટેશન છે તેમાં સમાવેશ થાય છે ઉગત, વારીગૃહ, પાલનપુર રોડ, LP સવાણી સ્કૂલ, અડાજણ ગામ, એક્વારિયમ, મજૂરા ગેટ, કામેલા દરવાજા, માગોબ અને ચરોલી. અને ભેસાણ ગામથી ચરોલીની જે લાઈન છે તે ગ્રીન લાઈન રહેવાની છે અને સરથાણાથી ડ્રીમ સિટીની જે લાઈન છે તે રેડ લાઈન રહેવાની છે. અને દર્શક મિત્રો, અત્યારે તમે જે જોઈ રહ્યા છો આ 3D એનિમેશનમાં અમે તમને બતાવી રહ્યા છીએ કે અંડરગ્રાઉન્ડ મેટ્રોની સુરંગ કઈ રીતે બને છે અને કઈ રીતે તેમાં કામગીરી થાય છે. તો દર્શક મિત્રો, આવનારા 2 થી 3 વર્ષમાં આપણે મેટ્રોની મુસાફરી કરી શકશું. ભેસાણ ગામથી ચરોલીનો એક રૂટ છે અને બીજો જે રૂટ છે, બીજી લાઈન છે તે છે સરથાણાથી ડ્રીમ સિટી. તો ડ્રીમ સિટીનો આ માટે રાખ્યો છે કે ફ્યુચરમાં ડાયમંડ જે માર્કેટ છે તે સુરતમાં ડ્રીમ સિટી જે કહેવામાં આવે છે ત્યાં આવવાની છે. તો ભારે પ્રમાણમાં માણસોનું લોડિંગ રહેવાનું છે. તેને ધ્યાનમાં રાખીને આ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે. હમણાં આગળ આપણે જે મશીન જોયું હતું તે આ મશીન છે. આ મશીન અંડરગ્રાઉન્ડ આવી રીતે તેનું કામ થાય છે. દર્શક મિત્રો, આપણે મશીનની અંદર અત્યારે આવી ગયા છીએ. આ મશીન છે. આ મશીનની અંદર જ મેટ્રો જે અંડરગ્રાઉન્ડ છે તેનું કામ થાય છે અને એટલો ડિસ્ટન્સ પણ તમે જોઈ રહ્યા છો, એટલો ડિસ્ટન્સ આમાં હોય છે. અને આ મશીનનું કામ એ હોય છે કે અંડરગ્રાઉન્ડ જે મેટ્રો હોય છે તેની ફિક્સ સાઇઝમાં બનાવવામાં આવે છે. તો દર્શક મિત્રો, ખૂબ જ ભારે પ્રમાણમાં જોઈ રહ્યા છો અહીંયા કામ ચાલુ છે GMRC કંપનીનું અને મેટ્રોનું.
તો આ મેટ્રો પ્રોજેક્ટ 2024 સુધીમાં પરિપૂર્ણ થઈ છે એવી વાત સાંભળવામાં આવે છે. જોઈએ છે કેટલો ટાઈમ લાગે છે. બાકી અંડરગ્રાઉન્ડ મેટ્રો માટે તો સ્પેશિયલી જે મશીન છે તે મશીન અત્યારે આવી પહોંચ્યા છે.